नमस्कार दर्शक मित्रों, सूरत चैनल समाचार में आप सौनो हार्दिक स्वागत छे। ગુજરાતની ભાજપ ભ્રષ્ટ ભાજપ સરકારને ઉખેડી નાખવાની હાકલ કરતા મુંબઈ ઉત્તરના સાંસદ અને એઆઈસીસીના સેક્રેટરી સંજય નિરૂપમે જણાવ્યું હતું કે 10 વર્ષથી ભાવનાત્મક મુદ્દા ઉભા કરી લોકોને ગેરમાર્ગે દોરતી ભાજપ સરકારે ઘરે જવાનો સમય આવી ગયો છે। ગુજરાતનો વિકાસ કોઈ એક વ્યક્તિને આભારી નથી, ગુજરાતમાં ભાજપની સરકાર આવી તે પહેલા જ ગુજરાત પ્રગતિશીલ રાજ્ય રહ્યું છે। ગુજરાતમાં આદિવાસીઓએ તેમના હકની જમીન આપવાના બદલે ઉદ્યોગપતિઓને પાણીના ભાવે જમીન ખેરાત થઈ રહી છે। શહેરમાં કોંગ્રેસના હિસાબ દો જવાબ દો જનસંપર્ક યાત્રા માટે સુરત આવેલા મુંબઈના સાંસદ સંજય નિરૂપમે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે કટ્ટર રાષ્ટ્રવાદના આધારે ગુજરાતમાં સત્તા મેળવનાર ભાજપ વિકાસનો ઢંઢેરો પીટે છે, પરંતુ ગુજરાતમાં ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ પૂછવાનો સમય પાકી ગયો છે। વાઇબ્રન્ટ ગુજરાતના નામે સતત ગોબલ્સ પ્રચાર થઈ રહ્યો છે। 25 લાખ કરોડ MOU થકી 20 લાખ યુવાનો રોજગારી આપવાની મોટી મોટી વાતો થઈ હતી, વાસ્તવિકતા એ છે કે 6% MOU પણ અમલ થયો નથી, જ્યારે સરકારી ચોપડે 8 લાખ શિક્ષિત બેરોજગારો નોંધાયા છે। ભાજપ સરકારનો વિકાસનો દાવો હળાહળ જુઠ્ઠાણું છે, ગુજરાતમાં ભ્રષ્ટાચાર નથી એવા સૌથી મોટું જુઠ્ઠાણું છે। એક ટ્રાઇબલ વર્સેસ અધર્સ કરકે ટ્વિસ્ટ કિયા ગુજરાત સરકાર ને ઇસ પ્રદેશ કે આદિવાસી સમાજ કે લિયે पिछले दिनों में क्या किया है मैं एक जानकारी दूंगा आपके सामने। हमारी सोनिया गांधी जी ने, जो यूपीए की चेयरपर्सन हैं, और हमारे प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी ने 2005 में एक ट्राइबल राइट एक्ट पास किया, जिसके तहत आदिवासियों को उसके जिस 2005 तक जहां जो जमीन जोत रहा है, जमीन पे खेती कर रहा है, उस जमीन का पट्टा उस आदिवासी के नाम पे होना चाहिए, ये वो कानून कहता है। और पूरे देश में इसका बहुत अच्छे ढंग से कार्यान्वयन हो रहा है, इंप्लीमेंटेशन हो रहा है। गुजरात में इस कानून के पास होने के बाद लगभग 1 करोड़ 85 लाख निवेदन सरकार के पास आए। ये आदिवासी समाज के का निवेदन था, और उन गरीब आदिवासियों ने कहा कि हमें जिस जमीन पे हम खेती कर रहे हैं वो जमीन हमारे नाम पे इस कानून के तहत करके दीजिए। उसमें से सिर्फ 16,000 केसेस अभी तक सॉल्व हुए हैं, यानी 16,000 निवेदन पे काम हुआ है। अर्थ यह है कि गुजरात सरकार सरकारी जमीन व्यापारियों को सस्ते में बांट रही है, जबकि जो आदिवासी वर्ग के लोग अपने हक के हिसाब से अपनी जमीन, एक गरीब आदमी जो मांग रहा है वो जमीन उसको नहीं मिल रहा है। यह है गुजरात सरकार का जो प्रो ट्राइबल चेहरा जो है उसकी सच्चाई ये है। आखिरी बात जो बार बार एक पूरे देश में ऐसी एक छवि बनाई जाती है कि गुजरात सरकार बहुत साफ सुथरी सरकार है और कोई भ्रष्टाचार नहीं हुआ है, ये सरासर धोखा है, फर्जी बात है। CAG की जो रिपोर्ट आई, आज तक जिसको टेबल नहीं की गई, आज तक जिसको पब्लिक नहीं किया गया, ये BJP के लोग बार बार पार्लियामेंट में खड़ा होकर तमाम रिपोर्ट के बारे में शोर मचाते हैं कि ये रिपोर्ट आई इसको पब्लिक करिए। कई बार CAG की रिपोर्ट जो हमारे आई हमने उसको पब्लिक की, लेकिन गुजरात में जो CAG की रिपोर्ट आई जिसमें 26,000 करोड़ रुपए के घोटाले की बात कही गई, जिसका टेक्निकल ढंग से कहें तो मिस अप्रोप्रिएशन ऑफ फंड है, वो रिपोर्ट आज तक पब्लिक नहीं की गई। आखिर अगर ये सरकार बहुत ईमानदार है और बहुत ईमानदारी से और ट्रांसपेरेंसी के साथ, पारदर्शिता के साथ अगर काम कर रहे हैं आप, तो उस रिपोर्ट को जाहिर क्यों नहीं करते? तो पूरे 10 सालों में गुजरात, भी बहुत सारे मुद्दे हैं, 2-3 मुद्दे मैं आपके सामने, मुझसे ज्यादा आप सभी लोग जानते हैं गुजरात के बारे में, गुजरात सरकार के कारनामों के बारे में, तो मैं इन 2-3 बातों को इसलिए आपके सामने अंडरलाइन करके रख रहा हूं कि ये कहीं ना कहीं अब लोगों के लिए समझने का वक्त आ गया है कि गुजरात सरकार भावनात्मक मुद्दे लोगों के सामने रख के गुजरात का शोषण कर रही है, गुजराती जनता को पीछे छोड़ रही है। बार बार जो ग्रोथ रेट बताया जाता है, सच यह है कि पूरे देश में गुजरात का ग्रोथ रेट हमेशा आगे रहा है, और ये गुजराती समाज की जो अपनी मेहनत मशक्कत है उसके अंदर जो एंटरप्रेन्योरशिप होती है उसका नतीजा होता है। जब हमारी सरकार थी तब भी एक अच्छा खासा ग्रोथ रेट हुआ करता था, तो कृपया करके उस चीज को सामने ला के खुद क्रेडिट लेने की कोशिश ना करें आप। गुजराती समाज, गुजराती परिवार, गुजराती लोग मेहनत मशक्कत करते हैं, मजदूरी करते हैं, बहुत अच्छा व्यापारी होते हैं, बहुत बुद्धिमान होते हैं, जिसकी वजह से आज भी गुजरात इस
गुजरात सरकार के, वर्तमान सरकार के गलत नीतियों के बावजूद ये गुजराती समाज की अपनी बुद्धिमत्ता है जिसकी वजह से आज भी गुजरात पूरे देश में अपने मान सम्मान के साथ खड़ा है। ऐसे गुजराती समाज को मैं सलाम करता हूं, प्रणाम करता हूं, लेकिन गुजरात सरकार को अब जाना चाहिए। गुजरात सरकार जो भावनात्मक मुद्दे लाकर के गुजराती जनता का शोषण कर रही है, अब शोषण मुक्त करने के लिए भारतीय जनता पार्टी की सरकार को गुजरात से उखाड़ कर फेंकना चाहिए। यह हमारा पूरा अभियान लोगों के अंदर एक जागरूकता पैदा करने के हिसाब से चल रहा है। आज उस अभियान में मैं शामिल होने के लिए सूरत आया हूं। हमारे जरीवाला जी ने निमंत्रित किया है, हमारे बाबू भाई और इनका नाम भूल गया मैं, रिजवान भाई, हमारे तमाम जो सूरत के साथी हैं कांग्रेस पार्टी के और तमाम इधर जो कार्यकर्ता और नेतागण हैं, इन सभी लोगों के आमंत्रण पे मैं आज सूरत में आया हूं। और आज कई मीटिंगें हैं, आज जो रैली है आपकी रैली में भी शामिल होऊंगा, 2-3 मीटिंगों में जाऊंगा मैं। और मैं चाहूंगा कि मैं अपनी तरफ से कांग्रेस का कार्यकर्ता होने के नाते सूरत की जनता के बीच जागरूकता पैदा कर सकूं ताकि भारतीय जनता पार्टी की सरकार आने वाले दिनों में शोषण का यह सिलसिला जारी न रख सके। શહેરના અડાજણ વિસ્તારમાં ભાઠા ગામ પાસે ટાટા અને ફિયાટના ઓથોરાઇઝ સર્વિસ સેન્ટરનું જલારામ ઓટોમોબાઇલ્સનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું। ઉદ્ઘાટન વિધિ ઉદ્યોગ અને ઉર્જામંત્રી સૌરભભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવી હતી, જ્યારે આ પ્રસંગે કોર્પોરેટર પ્રવીણભાઈ પટેલ, કોર્પોરેટર નીરવભાઈ શાહ, કોર્પોરેટર અનિલભાઈ પટેલ, કોર્પોરેટર વિનુભાઈ મોરડિયા ઉપસ્થિત રહ્યા હતા। સાથે સાથે વે રોડ ગુરુકુલના મહંતશ્રી ધર્મ વલ્લભદાસજી સ્વામી પણ હાજર રહ્યા હતા અને મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી નાનુભાઈ વાણાની ઉપસ્થિત રહ્યા હતા। કતરગામ જૂની જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઉત્કનગર ઝુંપડપટ્ટીમાં એક ઓરિસ્સાવાસી યુવાન તેની યુવાન ગર્ભવતી પત્નીની હત્યા કરવા સાથે તેની 8 મહિનાની બાળકીને પણ છોડીને ગયો હતો। 48 કલાક બાદ બાળકી રવડા લાગતા આ હત્યા વિશે પાડોશીને ખબર પડી હતી અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી। પહેલા એવું માનવામાં આવતું હતું કે મહિલાએ જીઆરપીને આત્મહત્યા કરી હોવી જોઈએ, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મહિલાનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવી હોવાથી પોલીસે પતિ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો હતો। કતરગામ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર એઆર ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું હતું કે મૂળ ઓરિસ્સાનો અને હાલ કતરગામ વિસ્તારમાં પાવરલૂમ્સના ખાતામાં કામ કરતો કાલુ હાંડુ બંધુ સુરતમાં ઉત્કલનગર ઝુંપડપટ્ટીમાં પત્ની રિંકી ઉંમર વર્ષ 23 સાથે રહેતો હતો। પરિવારમાં પત્ની ઉપરાંત 8 મહિનાની દીકરી શ્વેતા પણ હતી। રિંકી હાલ ગર્ભવતી હતી। ગુરુવારના રોજ કાલુ હાંડુ ક્યાંક ચાલો ગયો છે અને ઘરે તેની પત્ની અને 8 મહિનાની બાળકી હતી। તેના ઝૂંપડામાં દરવાજો માત્ર આડો કરવામાં આવ્યો હતો। ગત રોજ બપોરે તેના ઝૂંપડામાંથી શ્વેતાનો રડવાનો અવાજ આવતો હતો। લાંબા સમય સુધી શ્વેતાનું રડવાનું બંધ નહીં કરાતા આસપાસના લોકો તેના ઝૂંપડામાં તપાસ કરવા આવ્યા હતા, ત્યારે રિંકીની લાશ પડી હતી। પોલીસને જાણ કરવામાં આવતા ઇન્સ્પેક્ટર ચૌધરી શ્રાપ સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા અને પહેલા રિંકીએ જીઆરપીને આત્મહત્યા કરી હતી તેવું જાણવા મળ્યું હતું। જોકે પોસ્ટમોર્ટમમાં ખબર પડી હતી કે રિંકીનું ગળું દબાવીને તેની હત્યા કરવામાં આવી હતી અને કાલુ હાંડુ ભાંગી ગયો હોવાથી તેની હત્યા કરી હોવાનું માનવામાં આવે છે। આ બાબતે ઓરિસ્સા સમાજના સામાજિક કાર્યકર્તા પીતાંબર પ્રધાને કાલુ વિરુદ્ધ કતરગામ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી અને કોઈક કારણસર કાલુએ તેની પત્નીની હત્યા કરી છે તે અંગે પોલીસે હાલમાં તપાસ હાથ ધરી છે। કહાર માછી સમાજ નાનપુરા દ્વારા આજરોજ એક રક્તદાન શિબિરનું આયોજન સવારે 9-1 દરમિયાન રુદ્રાક્ષ બંગલો ડેના બેંકની સામે નાનપુરા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કહાર માછી સમાજના લોકો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું।
આથી ધોરણ 10 અને 12 ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે। વિવિધ સેન્ટરોમાં ધોરણ 12 ના વર્ણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે। પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓએ સંપૂર્ણ તૈયારીઓ કરી દીધી છે, તેમ છતાં કેટલીક કાળજી રાખીને કોઈ જાતની મૂંઝવણ ઊભી કર્યા વિના પરીક્ષા આપી શકાય તે માટે ખાસ કરીને પરીક્ષામાં વિદ્યાર્થીઓએ પારદર્શક બોર્ડ પાકીટ લઈને જવું પડશે। જ્યારે પરીક્ષામાં ફિટિંગ જીન્સ ટી શર્ટ પહેરવાની જગ્યાએ કોટનના કપડાં પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ। વાલીઓએ પણ પોતાના બાળકના કપડાં પર પહેરવેશ મુદ્દે સજાગ રહેવું જોઈએ। ઉપરાંત જો પરીક્ષા બેઠકના વ્યવસ્થાને લઈને કોઈ મૂંઝવણ હોય તો તરત જ સુપરવાઇઝરને જાણ કરી દેવી જોઈએ, જેને કારણે મૂંઝવણનો યોગ્ય નિરાકરણ લાવી શકાય છે। પરીક્ષામાં વાંચનની તૈયારીઓની સાથે સાથે પરીક્ષા દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું અતિ આવશ્યક થઈ પડે છે, જેમાં નિયમ પ્રમાણે પહેલેથી જ પારદર્શક બોર્ડ એટલે કે પાટિયું અને પાકીટ લઈને જવું, પેપર લખવા માટે જરૂરી પેન્સિલ બોલપેન રબર સ્કેલ સહિતની સામગ્રીઓની રોજે રોજ ચકાસણી કરવી જોઈએ। પરીક્ષા આપતી વેળાએ કોઈ સમસ્યા ન ઉદ્ભવે તે માટે પહેલેથી જ બાબતોનું સાવચેતી રાખવી જોઈએ। જ્યારે કોઈપણ પ્રકારનું લિટરેચર ચિઠ્ઠી કંપાસ બોક્સ પાકીટમાં નહીં રહી જાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ, જેના કારણે વર્ગખંડમાં સમસ્યા સર્જાઈ શકે તેમ છે। નિયમો પ્રમાણે વિદ્યાર્થીએ સ્લીપર ચંપલ પહેરીને જ વર્ગખંડમાં દાખલ થવું જોઈએ, કારણ કે બૂટ પહેરીને વર્ગખંડમાં પ્રવેશ પર પાબંદી રાખવામાં આવી છે। શ્રી ભગવાન કરુણાસાગરના શિષ્ય સંત શિરોમણિ તપસ્વી રઘુરામજી મહારાજના 244માં જન્મજયંતિ નિમિત્તે ઉમરા ખાતે જન્મજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું। જન્મજયંતિ મહોત્સવ નિમિત્તે સવારે પ્રભાત શેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ મંગળા આરતી આરતી શણગાર અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું। મોતી શ્રદ્ધામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો। આ પ્રસંગે સાંસદ સી આર પાટીલ, મેયર રાજેન્દ્ર દેસાઈ, સુરત શહેર ભાજપ પ્રમુખ પૂર્ણેશ મોદી, ડેપ્યુટી મેયર વર્ષા રાણા, ડેપ્યુટી કમિશનર પ્રદીપસિંહ ઝાલા, પ્રદેશ ઉપપ્રમુખ સુષ્મા અગ્રવાલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ભીમજીભાઈ પટેલ, શાસક પક્ષના નેતા દયાસાહેબ શંકરસિંહ, કોર્પોરેટર હિતેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા। સગરામપુરામાં રહેતા એક જૈન સદગૃહસ્થના ઘરમાંથી 1.77 લાખની મત્તા ચોરાણો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે। બેંકમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા નિમેશભાઈ નોકરીએ ગયા હતા અને પરિવારજનો ધાર્મિક પ્રસંગે ગયા હતા, તે દરમિયાન તસ્કરો ઘર સાફ કરી ગયા હોવાનું જાણવા મળે છે। અઠવાલાઇન્સ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સગરામપુરા જૂની મહાવીર હોસ્પિટલ પાસે હળદિયા શેરીમાં રહેતા નિમેશભાઈ પ્રવીણભાઈ પરમાર નેશનલ કોઓપરેટિવ બેંકમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે।
आ जैन परिवार ने त्या गत 29मी फेब्रुआरी चोरी नो बनाव बन्यो हतो। पुलिस सूत्रों ना जणाव्या अनुसार 29मी तारीखे जैन परिवार दीक्षाना धार्मिक प्रसंगे गयो हतो। सवारे 11 वाग्या थी बपोरे 1 वाग्या सुधी घर बंद हतुं। आ समय दरमियान कोई चोर इसम घरना पहला माळे आवेल बेडरूममां खुल्ला दरवाजा वाटे अंदर प्रवेश्यो हतो। અહીંથી તે કબાટ ખાલી ખોલીને સોના ચાંદીના દાગીના તથા અન્ય કિંમતી વસ્તુઓ ચોરી ગયો હતો। ચોરીની બનાવ અંગે જાણ કરવામાં આવતા પોલીસ સ્ટાફ ત્યાં દોડી ગયો હતો। ચોરીના બનાવ અંગે નિમેશભાઈએ આપેલી ફરિયાદમાં ચોરાયેલી વસ્તુઓની કિંમત 1,77,000 રૂપિયા જાણવા મળ્યું હતું। ભારતની અગ્રગણ્ય હોટલ લોર્ડ પ્લાઝા ગુજરાતના અલગ અલગ શહેરો જેમ કે અમદાવાદ, અંકલેશ્વર, ભરૂચ, દહેજ, રાજકોટ, સોમનાથ, સાપુતારા, બરોડા અને સુરતમાં પોતાની શાખાઓ ધરાવે છે। લોર્ડ પ્લાઝા હોટલમાં સક્રિય બ્લુ કોરિડોર જે ગ્રાહકોને તેમની જરૂરિયાત પ્રમાણે સેવાઓ પૂરી પાડે છે। દરમિયાન લોર્ડ પ્લાઝા સુરત શાખા દ્વારા સ્ક્રેચ એન્ડ વિન ડ્રો ઓફરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગ્રાહકોને 70% સુધી ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે। આ ઓફર 31મી માર્ચ સુધી ખુલ્લી રાખવામાં આવી છે। ગુડ ઇવનિંગ, દીપેન શાહ, લોર્ડ્સ પ્લાઝા સુરતથી વાત કરું છું। આજે અમે બ્લુ કોરિયન્ડર રેસ્ટોરન્ટનું ઇનોગ્રેશન કરેલું છે, રીલોન્ચિંગ કરેલું છે અને બધા લોકોને ઇન્વાઇટ કરેલા છે કે આજે આપણે જે રેસ્ટોરન્ટ ઇન્વાઇટ કરેલી છે એ કેવી લાગે છે એના ફીડબેક દેવા માટે। અને આજે અમે બધાને ફૂડ પણ ટેસ્ટ કરાવીએ છીએ। આવતીકાલથી અમે લોકોએ એક સ્કીમ ઓફર કરેલી છે, એમાં 70% સુધીનું તમને ડિસ્કાઉન્ટ મળી શકે। ઇટ્સ અ સ્ક્રેચ કાર્ડ, સ્ક્રેચ ટુ વિન, ધેટ્સ વોટ યુ હેવ સેડ। આપ રેસ્ટોરન્ટમાં આવો, પધારો અને સ્ક્રેચ કાર્ડ સ્ક્રેચ કરો અને જે પણ ડિસ્કાઉન્ટ એમાં મળશે આપણને એની અંદરથી એ અમે આપણને એ વખતે જ તે ત્યાં લેસ કરીને આપશું। અને બીજું શું શું નવું લાવ્યા છો તમે? લોર્ડ્સ પ્લાઝા એ લોર્ડ્સ ગ્રુપ છે। વી આર ધ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ચેઇન એન્ડ ધ લાર્જેસ્ટ ઇન ગુજરાત। હમણાં આપણે લાસ્ટ વીકમાં તે અમદાવાદમાં હોટેલ શરૂ કરી, ઇટ વોઝ અવર 11th હોટેલ। આવતી 25મી તારીખે અમે ભાવનગરમાં હોટલ ખોલીએ છીએ, ત્યાર પછી દ્વારકા અને સિલવાસા, એ રીતે 14 હોટેલ અમારી થઈ જાય છે અને આ યર એન્ડ સુધીમાં અમે 25 હોટેલ ઓપન કરવાના છીએ। અને એન્ટરટેઇનમેન્ટ માટે તમે શું કરી રહ્યા છો? લોર્ડ્સ અત્યારે આપણે લાઈવ સિતાર રાખેલું છે, જે 10 દિવસ સુધી લાઈવ સિતાર આપણે ચલાવશે અહીંયા આગળ। ઇટ્સ અ વેરી બ્યુટિફુલ મેલેડિયસ મ્યુઝિક આઉટ હિયર એન્ડ એવરીબડી આઈ એમ શ્યોર વિલ એન્જોય આઉટ હિયર। રાજ્ય અને કેન્દ્ર સરકારની સરકારી ઇમારતો ઉપની મિલકતવેરાની વસૂલાતમાં પાલિકાને નોંધપાત્ર સફળતા મળી છે। અગાઉના વર્ષોમાં સરકારી ઇમારતો પેટે કોઈ વસૂલાત થતી ન હતી અને બાકી વેરો એરિયસ તરીકે દર વર્ષે કેરી ફોરવર્ડ થતો હતો। આ કારણે દફતરે નોંધાયેલી 64 સરકારી કચેરીઓનો 90% વેરો ભરપાઈ થઈ ગયો છે, જ્યારે પોલીસ મથકો, પોલીસ ચોકીઓ અને પોલીસ સ્ટાફ ક્વાર્ટર્સનો વેરો પાલિકાએ ભરવાનો થતા પોલીસ બંદોબસ્તના નાણામાંથી માંડવાળ કરવાના નિર્ણયના કારણે પાલિકાને મોટો ફાયદો થયો છે। ગૃહ વિભાગ સિવાયની રાજ્ય સરકારના હસ્તકની મિલકતોનો વેરો સમયસર પાલિકાની તિજોરીમાં જમા થઈ જાય તેવી સંભાવના રહી છે। કેન્દ્ર અને રાજ્ય સરકાર સંલગ્ન 4,343 મિલકત પાલિકાના આકારણી ચોપડે નોંધાય છે। 2 વર્ષ પહેલા સુપ્રીમ કોર્ટના ચુકાદાના પગલે વપરાશ ચાલુ હોય તેવી 1 પણ મિલકતનો વેરો કેન્દ્ર સરકારે ભરપાઈ કરવાનો રહેતો નથી। રેલવે, ઇન્કમટેક્સ કે એક્સાઇઝ કચેરીઓ પાસેથી પાલિકાએ મિલકતવેરો વસૂલવાનો રહેતો નથી, પરંતુ પાણી, ડ્રેનેજની સુવિધા પેટે યુઝર્સ ચાર્જ વસૂલવાનો રહે છે। સુરત રેલવે સ્ટેશનના નામે પાલિકા 32 લાખનો વેરો કાઢે છે, પરંતુ આ વેરો ભરપાઈ કરવાનો રહેતો નથી। પાલિકા રેલવેને મીટરથી પાણી આપે છે, જેનું દર મહિને અંદાજે 20 લાખનું બિલ રેલવે નિયમિતપણે ચૂકવે છે। રાજ્ય સરકારની મિલકતો પાસેથી પાલિકાએ 100% નહીં પરંતુ 80% વેરો વસૂલવાનો રહે છે। રાજ્ય સરકારના કર્મચારીઓના આવાસો, વિવિધ કચેરીઓ, બસ સ્ટેન્ડ, પોલીસ ચોકી, પોલીસ મથકો, જેલ, સ્કૂલ અને હોસ્પિટલ, લાઇબ્રેરી, ગોડાઉન, કબ્રસ્તાન, ઓપન પ્લોટ, સરકારી રેસ્ટ હાઉસ, સરકારી કેન્ટીનો, કોલેજ જેવી ઇમારતો પાસેથી પાલિકાએ વેરાની વસૂલાત કરવાની રહે છે। ચાલુ નાણાકીય વર્ષમાં પાલિકાએ સરકારી ઇમારતો પાસેથી 3.9 કરોડની વસૂલાત કાઢી હતી, જે પૈકી 45 લાખના વેરાની વસૂલાત થઈ ગઈ છે। આ વસૂલાતમાં ગૃહ વિભાગની હસ્તકની મિલકતો બાદ કરવામાં આવે તો પાલિકાની વસૂલાત નોંધપાત્ર ગણી શકાય છે। કાપોદ્રામાં એક જ મિલકત 2 જણને વેચવાના કેસમાં કાપોદ્રા પોલીસે ગત રોજ 1 મહિલાની ધરપકડ કરી હતી। આ કેસમાં 2 આરોપીઓની ધરપકડ કાપોદ્રા પોલીસ કરી ચૂકી છે। કાપોદ્રામાં નાના વરાછામાં આવેલ મંગલવાડી ઇન્ડસ્ટ્રીયલમાં આવેલ 1 4 માળના મકાનમાં મૂળ માલિકે પહેલા આ મકાન કેનેડામાં રહેતા મૂળ ગુજરાતી પરિવારને વેચ્યા બાદ તે જ મિલકતના બોગસ દસ્તાવેજ બનાવી ભાડુઆતને વેચી દેતા કેનેડામાં રહેતા પહેલા ખરીદદારે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે।
કાપોદરા પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર પાલનપુર જકાતનાકા પાસે પંકજનગર સોસાયટીમાં રહેતા પ્રકાશ ઈશ્વર પટેલનું કાપોદરામાં નાના વરાજા ખાતે મંગલવાડી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં ગ્રાઉન્ડ પ્લસ 3 માળનું લાખો રૂપિયાની કિંમતનું મકાન છે। તેમાં એક માળમાં પ્રકાશનું એમ્બ્રોઇડરી ખાતું આવેલું છે, જ્યારે અન્ય બે માળે નારાયણ કરસન કુકડિયા રહે સંતલાલ સોસાયટી હીરાબાગનું ભાડેથી એમ્બ્રોઇડરીનું યુનિટ ચલાવે છે। પ્રકાશ પટેલે વર્ષો પહેલા રૂપિયાની જરૂર હોવાથી તેમને જવાહરનગર સોસાયટી બોમ્બે માર્કેટ પાસે ઉમરવાડા ખાતે રહેતા સુરેશ રમણ પંડ્યાને આ મિલકત વેચી દીધી હતી। હાલમાં આ સુરેશ કેનેડામાં સ્કોર્સિયા વિસ્તારમાં લો કન્સલ્ટન્ટ તરીકે પ્રેક્ટિસ કરે છે। પ્રકાશને થોડા વર્ષ પહેલા રૂપિયાની જરૂર પડતા તેણે સુરેશને વેચેલી મિલકતના બોગસ દસ્તાવેજો બનાવી બાળુઆત નારાયણને તે મિલકત વેચી હતી। નારાયણને ખબર પડી હતી કે આ મિલકત પહેલા વેચાઈ ગઈ છે, તેમ છતાં તેણે આ મિલકત સસ્તામાં ખરીદી લીધી હતી। આ બાબતે સુરેશને કેનેડામાં ખબર પડતા તેમણે સુરત આવીને અહીં કાપોદરા પોલીસ મથકમાં સામાળા પ્રકાશ નારાયણ, નારાયણની પત્ની દેવકુંવર અને તેમને મદદ કરનાર સુરેશ મોહન ડખરા રહે હરિકુંજ સોસાયટી નાના વરાછા વિરુદ્ધ આક્ષેપ કરતી અરજી કરી હતી। અરજીની તપાસ દરમિયાન ગુનો બનતો હોવાનું પુરવાર થતા કાપોદરા પોલીસે 15 જાન્યુઆરીના રોજ ચારેય વિરુદ્ધ કાપોદરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરી આરોપી પ્રકાશ અને નારાયણની ધરપકડ કરી હતી। આ પ્રકરણમાં નારાયણની પત્ની દેવકુંવર વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ હતી। ગતરોજ કાપોદરા પોલીસે દેવકુંવરની ધરપકડ કરી હતી। રાજમાર્ગ ઉપર બાગા તળાવ વિસ્તારમાં આવેલી સ્ટેશનરી શોપમાંથી તસ્કરો રોકડા રૂપિયા 40,000 ચોરી ગયાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે। તસ્કરો આ દુકાનમાં તાળા તોડી ઘૂસ્યા હતા અને કેશ ડ્રોવરમાંથી રોકડ ચોરી ગયા હતા। અઠવાલાઇન્સ પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર બાગા તળાવ વિસ્તારમાં મેસર્સ માસ્ટર બ્રધર્સના નામે સ્ટેશનરી એન્ડ જનરલ સ્ટોર છે। આ દુકાનને તસ્કરોએ પહેલે તારીખની રાત્રે નિશાને બનાવી હતી। દુકાનના શટરને મારેલા તાળા કોઈ સાધન વડે તોડીને કે ખોલીને તસ્કરો અંદર ઘૂસ્યા હતા। દુકાનના કેશ ડ્રોવરમાંથી તેઓ જુદા જુદા દરની ચણની નોટો ચોરીને ફરાર થઈ ગયા હતા। સવારે 7:01 વાગે દુકાનના માલિક મિનેશભાઈને ચોરી અંગે જાણ થતા તેઓ દુકાને દોડી ગયા હતા અને પોલીસમાં ફરિયાદ કરી હતી। નાણાવટ મેઇન રોડ ઉપર લખપતિ હોસ્પિટલની સામે રહેતા દુકાનના માલિક મિનેશભાઈ શ્રીશચંદ્ર માસ્તરે દુકાનમાંથી રોકડા 40,000 ચોર્યાની ફરિયાદ આપી હતી। આ સાથે સુરત જેલના સમાચાર અહીં સમાપ્ત થાય છે। ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાં સુધી રજા આપશો, નમસ્કાર।